अमृत पुष्प केन्द्र पोरबंदर श्री स्वामीनारायण गुरुकुल छाया पोरबंदर संशोधक श्री दिनेश भाई विठलाणी द्वारका। हाँ बेन क्या गाम थी सेना માટે अमृत पुष्प लई गया था? तो आपणे मेडिकल सारवार करावेली? तो अमृत पुष्प ની બોટલ તમે કેટલી પૂરી કરી બેન? બે બોટલમાં દાદાને ત્યાં કેટલું રિઝલ્ટ છે? હવે એ દુકાન સુધી ચાલીને જઈ શકે છે એટલે અમારા ઘરેથી લગભગ એને નરસંગ ટેકરીથી મોટા સ્કૂલ સુધીનો રસ્તો છે એ ચાલીને જઈ શકે છે। ટૂંકા પેલા દાદાજી ચાલી ન શકતા, અમૃત પુષ્પની બે બોટલથી ચાલીને જઈ શકે છે? હા, ઘરમાં એ ચાલવું હોય તો મુશ્કેલી થતી। અને બહુ સારી વાત કહે, દ્વારકાધીશ ભગવાનની કૃપા। ને કેટલા ટકા આપણે બેન રિઝલ્ટ મળેલું છે દાદાના બે બોટલમાં ત્યારે? 75% જેવું રિઝલ્ટ થઈ ગયું છે। બહુ સારી વાત કહેવાય। હવે બેન તમારા મોબાઈલ નંબર તમારું નામ બોલજો। મારું નામ ભાવિકાબેન પી મોદી છે અને મારા નંબર છે મોબાઈલ નંબર છે 9376206215 કે જે આવી કોઈ તકલીફ હશે તો એ લોકો તમને પૂછી શકે એટલા માટે। જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ। અમૃત પુષ્પ કેન્દ્ર પોરબંદરથી નિલેશભાઈ જોશી। મારા મોબાઈલ નંબર છે 9243 32 77। જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ। अमृत पुष्प केन्द्र पोरबंदर श्री स्वामीनारायण गुरुकुल छाया पोरबंदर संशोधक श्री दिनेश भाई विठलाणी द्वारका। हाँ साहब, क्या गाम थी? पोरबंदर थी। शू तकलीफ थी? मारा मिसिस ने नस दबाती थी 8-10 वर्ष थी। हाँ हाँ, मैं इरिन हॉस्पिटल पोरबंदर हॉस्पिटल घनी जगह दवा कराई तो कई जातनो फरक न मळता। स्वामी गुरुकुल मैसेज मळता कि त्या अमृत सिरप आपे छे तो एनाथी घणुं सारुं थई जाय छे। त्यारबाद मैं ते आचार्य साहेबनी अने एक जे भाई छे विठला एनी मैं मुलाकात लीधी अने एने वात करता एमणे मने 2 बोटल आपेली, एक पीवा माटे अने एक मालिश माटे। एने लगभग महीनोथी उपर थई गयो आ वातने। मारा मिसिस पलोठी नहोती वाળી શકતા, અત્યારે મારા મિસિસ પલોઠી વાળીને બેસી શકે છે। વાહ વાહ, બહુ સારી વાત કહેવાય કાકા, દ્વારકાધીશ ભગવાનની કૃપા કે જે બેન પલોઠીવાળી ન બેસી શકતા 8-10 વર્ષથી જે તકલીફ હતી એ તમારા અમૃત પુષ્પની એક બોટલમાં અત્યારે પલોઠીવાળીને બેસી શકે છે। તો કાકા કેટલા રિઝલ્ટ તમને મળેલું છે અત્યારે? 25 થી 30% રિઝલ્ટ મળેલ છે। વાહ વાહ, બહુ સારી વાત કહેવાય, દ્વારકાધીશ ભગવાનની કૃપા। સ્વામિનારાયણ ગુરુકુલ પોરબંદરથી નિલેશભાઈ જોશી। મારા મોબાઈલ નંબર છે 9243 32 77। જય દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ।